कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण। धन्यवाद दंडवत प्रणाम। दंडवत प्रणाम सर्वने। હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિર ઇસ્કોન કુલાઈ મંગળૂર તરફથી શ્રીમદ ભાગવતમની ચર્ચામાં પ્રાર્થના સાથે શરૂઆત કરીશું। ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम हरे राम राम हरे राम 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 हरे हरे। हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथा कृष्ण पुण्यश्रवणकीर्तनः।
हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुरीक्षता हृदयन्तस्थो अभद्राणि विधुनोति सुरेक्षता नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेषु भद्रेषु नित्यं भागवति सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवती उत्तम श्लोके भक्ति भवति नैष्ठिकी। उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री कृष्णના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે આપણા જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્ય આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવન કરવાથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર મૂળમાંથી નષ્ટ થઈ જાય છે। અમરીશ પ્રભુ આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો। हरे कृष्ण प्रभु जी। આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હેમા મોદી માતાજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસિયા માતાજી, કિંજલ કોહલી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોયલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયશ્રી પટેલ માતાજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, હિરણમયી કેશવી માતાજી, વ્રજરાણી વિનીતા માતાજી, નેહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, ज्योति नाकराणी माताजी, नैना नड़ियादरा माताजी, शोभना माताजी, उर्मिला साधु माताजी, दर्शना राजगोर माताजी, राजेंद्र पधारिया माताजी, सौभक्ति श्रिया माताजी, जय डोडिया प्रभुजी, निर्मला बारोट माताजी, हेमांगी हरिप्रदा माताजी, उषाबेन माताजी, भूपत मोरवड़िया प्रभुजी, जीवेश्वर कृष्णचंद्र प्रभुजी, विक्रमी कृष्णदास प्रभुजी, भावनाबेन वाघेला माताजी, डॉक्टर कृपाली लाडवा माताजी, अंकिता भट्ट माताजी, स्वाति करकर माताजी, मुकेश प्रभुजी, नैनेश प्रभुजी, विमला व्रजरानी माताजी, भूपेंद्र भाई प्रभुजी, ललित कुमार वेद प्रभुजी, दर्शना भट्ट माताजी, लीला मोहिनी प्रेमा माताजी, वेलुबा वाघेला प्रभुजी, अल्पा गौर माताजी, हरिणी काकेरी माताजी, मीनाबेन रावल माताजी, नैना माताजी, मुकेश चंद्र प्रभुजी, मीमांसा पाठक माताजी, चंद्रिका परमार माताजी, कृष्ण कुमार गुप्ता प्रभुजी। हरे कृष्ण प्रभुजी। 45 જણા હતા। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે। 32 અને 33 લીધા હતા રાઈટ પ્રભુ તમે? પ્રભુજી તો આપણે 34મો બોલીએ અને પછી ચર્ચા સાથે કરીશું। શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 18મો અધ્યાય શ્લોક નંબર 34। બ્રાહ્મણૈઃ ક્ષત્રબંધુર્હિ ગૃહપાલો નિરૂપિતઃ ब्राह्मणे हि क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः स कथं तद्गृहे द्वास्थः सभाण्डं भोक्तुमर्हति स कथं तद्गृहे भाण्डं भोक्तुमर्हति। ब्राह्मणैः क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः ब्राह्मणे गृहपालो निरूपितः स कथं तद्गृहे द्वास्थः सभाण्डं भोक्तुमर्हति स कथं तद्गृहे द्वास्थः सभाण्डं भोक्तुमर्हति। ब्राह्मणैः क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः
ब्राह्मणे क्षत्रबन्धुर्हि पालो गृहपालो निरूपितः स कथं तद्गृहे द्वास्थः सभाण्डं भोक्तुमर्हति तद्गृहे द्वास्तम् सबादं भोक्तुम् अर्हति। प्रभु जी। ब्राह्मणे हि क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः ब्राह्मणे क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः स कथं तद्गृहे द्वास्थ सभाण्डं भोक्तुमर्हति स कथं तद्गृहे द्वास्तम् सबादं भोक्तुमर्हति। ब्राह्मणैः क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः ब्राह्मणे क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः स कथं तद्गृहे द्वास्थः सभाण्डं भोक्तुमर्हति स कथं तद्गृहे द्वास्तः सबादं भोक्तुमर्हति। ब्राह्मणे क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः ब्राह्मणैः क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः स कथं तद्गृहे द्वास्तः सभाण्डं भोक्तुम् अर्हति। ब्राह्मणैः क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः ब्राह्मणैः क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः स कथं तद्गृहे द्वास्तः सभाण्डं भोक्तुमर्हति स कथं तद्गृहे भाण्डं भोक्तुमर्हति। ब्राह्मणेः क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः ब्राह्मणैः क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः स कथं तद्गृहे द्वास्तः सभाण्डं भोक्तुमर्हति स कथं तद्गृहे द्वास्तः सभाण्डं भोक्तुमर्हति। ब्राह्मणैः क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः ब्राह्मणैः स कथं तद्गृहे द्वास्तः सभाण्डं भोक्तुमर्हति। स ब्राह्मणे क्षत्रबन्धुर्हि
गृहपालो निरूपितः ब्राह्मणे क्षत्रबन्धुः गृहपालो निरूपितः स कथं तद्गृहे द्वास्तः स भाण्डं भोक्तुमर्हति स कथं तद्गृहे द्वास्तः भाण्डं स भाण्डं भोक्तुमर्हति ब्राह्मणे हि क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः ब्राह्मणे हि क्षत्रबन्धुर्हि गृहपालो स कथं तद्गृहे द्रास्थः सम्भाण्डं भोक्तुमर्हति स कथं तद्गृहे द्वास्थः स भाण्डं भोक्तुमर्हति ब्राह्मणे हि क्षत्रबन्धुः गृहपालो निरूपितः ब्राह्मणे हि क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः स कथं तद्गृहे द्वास्थः स भाण्डं भोक्तुमर्हति स कथं सद्गृहे द्वास्तः स भाण्डं भोक्तुमर्हति ब्राह्मणे क्षत्रबन्धुः गृहपालो निरूपितः ब्राह्मणे हि क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः स कथं तद्गृहे द्वास्तः स भाण्डं भोक्तुमर्हति स कथं द्वास्थः भाण्डं भोक्तुमर्हति ब्राह्मणे शत्रुबन्धुर्हि गृहपालो निरूपितः ब्राह्मणे हि क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः कथं तदैहि दाहस्थ स भाण्डं भोक्तुमर्हति स कथं तद्गृहे द्वास्तः स भाण्डं भोक्तुमर्हति શબ્દાર્થ લેશું આપણે. બ્રાહ્મણૈ હરે કૃષ્ણ સર. બ્રાહ્મણોએ. હરે કૃષ્ણ માતા. બ્રાહ્મણે ગાઓ છો પ્રભુજી તમે? બોલું છું. બોલો બોલો. હા. એક મિનિટ પ્રભુજી. ब्राह्मणे हि क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः ब्राह्मणे हि क्षत्रबन्धुर्हि गृहपालो निरूपितः स कथं तद्गृहे द्रास्तः स भाण्डं भोक्तुमर्हति कथं तद्गृहे द्वास्तः स भाण्डं भोक्तुमर्हति Let us take some time. બ્રાહ્મણૈ બ્રાહ્મણો વડે બ્રાહ્મણો વડે ક્ષત્રબંધુ ક્ષત્રિયોના પુત્રો ક્ષત્રબંધુ ક્ષત્રિયોના પુત્ર
हि ज हि ज च गृहपालः द्वारपाल गृहपालः ગૃહપાલઃ દ્વારપાળ નિરૂપિતઃ ગણાય છે નિરૂપિતઃ નિરૂપિતઃ ગણાય છે સહ તે સ તે કથમ કેવી રીતે કથમ કેવી રીતે તદગૃહે તેમના ઘરમાં તદ્ગૃહે તદગૃહે તેમના ઘરમાં દ્વાસ્થઃ દરવાજે ચોકી કરતા દ્વાસ્થઃ દરવાજે ચોકી કરતા સભાંડમ એક જ પાત્રમાં સભાંડમ એક જ પાત્રમાં ભોગતુમ ખાવા માટે ભોગતુમ ખાવા માટે અર્હતિ લાયક છે અર્હતિ લાયક છે Translation by His Divine Grace Abhay Charan Arvind A. Sri Bhaktivedanta Swami Srila Prabhupadની જય. રાજાના વંશજોને જરૂર દ્વારપાલ ગણાવાય છે અને તેમણે દરવાજે રહેવાનું હોય છે. કૂતરો ઘરમાં દાખલ થઈને માલિક સાથે એક જ પાત્રમાં જમવાનો દાવો કઈ લાયકાતથી કરી શકે? પ્રશ્ન છે, રેટોરિક ક્વેશ્ચન. મતલબ કે ના કરી શકે. જવાબ એનો સિંગલ વર્ડમાં ના. યસ લલિત કુમાર પ્રભુ વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પાવાત પાયસીલો એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદજીનો જય. બિન અનુભવી ઋષિપુત્ર જરૂર એ વાત જાણતો હતો કે રાજાએ પાણી માંગ્યું હતું અને તેના પિતાએ પ્રત્યુત્તર વાળ્યો ન હતો. એક અસંસ્કારી છોકરાની માફક ઉદ્ધત રીતે તેણે તેના પિતાની બિન પરોણાગતનો બચાવ કરવાનો પ્રયત્ન કર્યો. રાજાનું ઉચિત સન્માન ન થવા બદલ તેને બિલકુલ ખેદ ન હતો. તેથી વિપરીત કળિયુગના બ્રાહ્મણોની જેમ તેણે કુકર્મનો બચાવ કર્યો. તેણે રાજાને ચોકીદાર કૂતરા સાથે સરખાવ્યો અને તેથી રાજાને માટે બ્રાહ્મણના ઘરમાં પ્રવેશ કરવો અને એક જ પાત્રમાંથી પાણી માંગવું એ ખોટું હતું. કૂતરાને માલિક તરફથી ઉછેરવામાં જરૂર આવે છે, પણ તેનો અર્થ એવો નથી કે તે એક જ પાત્રમાં ખાવા પીવાનો દાવો કરશે. આ મિથ્યા પ્રતિષ્ઠાની મનોવૃત્તિ એ એક સંપૂર્ણ સમાજ રચનાના પતનનું કારણ છે અને આપણે જોઈ શકીએ છીએ કે પ્રારંભમાં તેની શરૂઆત એક બિન અનુભવી ઋષિપુત્રે કરી હતી. માલિકે ઉછેરેલો હોવા છતાં જેમ કૂતરાને ઘરમાં કે રસોડામાં કદી પ્રવેશવા દેવાતો નથી, તેવી શૃંગીના મતે રાજાને સમીક ઋષિના ઘરમાં પ્રવેશ કરવાનો કોઈ અધિકાર ન હતો. છોકરાના મતે રાજા ખોટા પક્ષે હતો, તેના પિતા નહીં, અને તેથી તેણે તેના શાંત પિતાનો બચાવ કર્યો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શ્રીલ પ્રભુપાદ કી જય. સો 31 થી 34 શ્લોકો જે છે એનું એક જોડકું છે. એમાં પરીક્ષિત મહારાજ 31મા શ્લોકમાં પોતાની ભૂલો વિશે વિચાર કરે છે. સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન જેને કહેવાય. નોટ એવરીબડી હેઝ ધીસ. આ ઓપ્યુલન્સ બધાની પાસે નથી હોતું. અને પછી 32 થી 34માં 3 શ્લોકમાં મહારાજ પરીક્ષિત દ્વારા પોતાના પિતાના અપમાનને સાંભળ્યા પછી શું થાય છે, મુનિનો પુત્ર શું કરે છે, એ ઘટનાનું અહીંયા આગળ વર્ણન છે. 32મા શ્લોકમાં કહે છે કે ઋષિને એક પુત્ર હતો અને ઋષિ પુત્ર હોવાથી અતિશય શક્તિશાળી હતો. ધીસ ઇઝ સમથિંગ ડિફરન્ટ. અત્યારે આપણે હોતું નથી એના જેવું છે. અત્યારે આ શક્ય નથી કે એક નાનકડો બાળક ખૂબ શક્તિશાળી હોય. પ્રભુપાદ ભાવાર્થમાં બહુ સરસ સમજાવે છે કે મહારાજ પરીક્ષિતના સુશાસનને લીધે, ઇટ ઇઝ નોટ બીકોઝ ઓફ એનીથિંગ એલ્સ. કારણ કે મહાભાગવત એવા મહારાજ પરીક્ષિત ચક્રવર્તી સમ્રાટ હતા
અને એમને એવી સિસ્ટમ એસ્ટાબ્લિશ કરી હતી, તેના કારણે ડ્યુ ટુ ધેટ ઓનલી સમાજમાં પ્રત્યેક વ્યક્તિ પોતપોતાની ફરજ સારી રીતે બજાવી શકતો હતો. અને પોતાનું કર્તવ્ય, પોતાનું ફરજ સારી રીતે બજાવવાથી એક અલગ પ્રકારની શક્તિ, આત્મવિશ્વાસ અને આશીર્વાદ પ્રાપ્ત થતો હોય છે. જસ્ટ બાય પરફોર્મિંગ યોર નોર્મલ ડ્યુટી. બહુ જ મહત્વની વાત છે. આપણને આશ્ચર્ય થાય કે સાવ નાનો બાળક ક્યાંથી આટલો શક્તિશાળી હોય. કે છે કે એ નાના છોકરાઓ સાથે રમતો હતો, સિદ્ધ બ્રાહ્મણના જેવો શક્તિશાળી બની ગયો હતો. સાવ નાનકડો બાળક, હવે એનું કેટલું મગજ ચાલે? આજના જમાનામાં એ શક્ય છે? ઇટ ઇઝ લેસ પોસિબલ. હા, એવું હોઈ શકે કે ખૂબ મોટો, સમજો કે કોઈ ગાયક હોય તો પોતાના બાળકને નાનપણથી ગાવાનું શીખવાડે તો એ સારું ગાઈ શકે. અથવા તો કોઈ વ્યક્તિને બહુ જ સરસ કોઈ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ પ્લે કરતા આવડતું હોય તો એનો છોકરો છે એ મોટે ભાગે બાળપણથી એ જોઈને એ પણ એ રીતે પાવરફુલ બની શકે. મોસ્ટલી એની પાસ્ટ લાઈફમાંથી એ ગુણો લાવ્યો હોય. સાયન્ટિસ્ટનો છોકરો સાયન્ટિસ્ટ બને કે ડૉક્ટરનો છોકરો ડૉક્ટર બને એ બહુ સ્વાભાવિક નથી, ના પણ બને, એવું પણ બને. અને બધા જ સંજોગો સારા છે, બની પણ શકે. પણ એ વખતે કેવું હતું કે બાળક શક્તિશાળી, એટલો બધો શક્તિશાળી કે એ શ્રાપ આપી શકે. આ છોકરાનું નામ શૃંગી હતું અને પિતા પાસેથી તેને બ્રહ્મચર્યની સારી તાલીમ મળી હતી, જેથી એ ઉંમરે પણ તે એક બ્રાહ્મણ જેટલો શક્તિશાળી બની શક્યો હતો. અને ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણને લાગે કે રેગ્યુલર ભક્તિમય સેવા કરવાથી શું થાય, વી કાન્ટ ઇમેજિન. જો એ વખતે આ જે બ્રાહ્મણો જે છે એ સત્વગુણમાં રહેતા હતા, એની પાસે આટલું બધું બળ હતું. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે, આગળ આપણે 10મ સ્કંદમાં જોઈશું. અને અદ્ભુત બ્રહ્માજીની પ્રાર્થનાઓ આવશે. તત્તે અનુકંપાર્થમ સુસમીક્ષમાણ ભુંજાન એવાત્મકૃતમ વિપાકમ હરિદ્વાગ્વપુર્ભિર વિદધાન નમસ્તે જીવેતયો મુક્તિપદે સદાય ભાગ. Just by living a devotional life, what wonder can happen, we do not know. We do not know. પ્રભુપાદ શ્રીધર સ્વામીનો એમાં રેફરન્સ આપે છે. શ્રીધર સ્વામી એવું કહે છે કે એક પુત્ર હોય એને પોતાના પિતાનો વારસો મેળવવા માટે જસ્ટ એને અલાઈવ રહેવું પડે, ધેટ્સ ઓલ. જીવતો રહે, પુત્ર જીવતો રહે રેગ્યુલર રીતે એક પુત્ર તરીકે, તો સમય આવે એને પિતાનો વારસો સ્વાભાવિક રીતે મળી જાય. ઇટ ઇઝ, એને કોઈ એક્સ્ટ્રા એન્ડેવર કરવાની જરૂર નથી. જસ્ટ યસ ટુ રિમેન અલાઈવ, જીવતા રહેવાનું બસ. અને સમય આવે બધો જ વારસો પિતાનું, મિલકત હોય, ઘર હોય, ઘરેણા હોય, અથવા તો ધન હોય, અરે એ બધું તો સ્થૂળ છે. સૂક્ષ્મ જુઓ તો કીર્તિ પણ મળે પિતાની વારસામાં. અને પિતાએ કંઈક સારા કામ કર્યા હોય, અથવા પિતાએ કંઈક ઓળખાણ કરી રાખેલી હોય, સારા સંબંધો વિકસાવ્યા હોય, તો લોકો આવીને ઊભા રહે, અરે આ તો પેલાનો છોકરો છે. એને શું કરવાનું? એના માટે જસ્ટ જીવતા રહેવાનું. ઇટ ઇઝ લાઈક ધેટ. અને ધન શ્રીધર સ્વામીને રેફરન્સ આપીને પ્રભુપાદ કહે છે કે ઇટ ઇઝ લાઈક ધેટ ફોર અ ડિવોટી ઓલ્સો. અને ભક્ત પણ, ભક્ત જે છે એ આજીવન ભક્તિમય સેવાઓ કરવાનો સતત પ્રયત્ન કરતો જાય છે. તત્તે અનુકંપામ સુસમીક્ષમાણો. અનુકંપામ એટલે ભગવાનની કૃપા માટે, સુસમીક્ષમાણો આતુરતાથી રાહ જોઈ રહ્યો છે. અહેતુકી દયા, અહેતુકી કૃપા માટે, કોઝલેસ મર્સી. કૃષ્ણ, મારો તો કોઈ ક્લાસ નથી અને હું કઈ એવું તપ કઈ જોરદાર ભક્તિ કરી શકતો નથી, પણ હું બહુ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યો છું, બસ વેઇટિંગ. someday Krishna will shower his causeless mercy like that. ક્યારેક કૃષ્ણ મારી ઉપર એ હેતુકી દયા વર્તાવશે.
અને એ દરમિયાન એને શું થાય છે? એ દરમિયાન શું થાય છે? તો કે ભુંજાન એવા કૃતમ વિપાકમ. આગલા જીવનમાં, પોતાના જ જીવનમાં અને આગળના જન્મોમાં પણ જે કંઈ પણ કર્મો કર્યા હોય એને ભોગવવા પડે. ભુંજાન કૃતમ વિપાકમ એટલે એવા કર્મો ભોગવવા પડે. લાગે શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ આવે, છતાંય ભોગવતો રહે. કદાચ આર્થિક રીતે તકલીફ આવે, છતાંય ભોગવતો રહે. સામાજિક રીતે કંઈક ચેલેન્જ આવે, છતાંય ભોગવતો રહે. આ બધું જ ભોગવતો રહે અને છતાંય કૃષ્ણને માટે, કૃષ્ણની દયા માટે આતુરતાપૂર્વક રાહ જોવે, કાગડોળે. એનો હૃદવાગ વપુરભીર વિદધાન નમસ્તે. હૃદયથી, હૃદ વાક એટલે વાણીથી, વપુ એટલે શરીરથી, ત્રણેયથી વિદધાન નમસ્તે. હૃદયપૂર્વક પ્રણામ કરે. વાણીથી પણ પોતાના પ્રણામ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે સતત. અને શરીરથી તો પ્રણામ કરે. વિદધાન નમસ્તે. આ બધું ચાલે છે જીવનમાં. ભુંજાન એવા કૃતમ વિપાકમ એટલે કર્મોના ફળ ભોગવી રહ્યો છે, એવું નથી ભોગવી રહ્યો, અને છતાંય ભગવાનને હૃદયથી, વાણીથી, શરીરથી પ્રણામ કરી રહ્યો છે. તો શું થશે? તો કે છે કે જીવે તયો મુક્તિ પદે સ દાય ભાગ. એની મુક્તિ ગેરંટીડ છે. He is for sure going to Godhead. For sure. પ્રભુપાદ કહે છે. સિદ્ધર સ્વામીનો રેફરન્સ આપ્યો. સિદ્ધર સ્વામી કેટલા મહાન હતા. અને ચૈતન્ય મહાપ્રભુ ને જ્યારે એક વ્યક્તિ કહે છે કે ભાઈ સિદ્ધર સ્વામી જે છે ટીકાઓ એ યોગ્ય નથી, તો ચૈતન્ય મહાપ્રભુ ગુસ્સે થઈ જાય છે અને કાઢી મૂકે છે. એટલા મહાન હતા. એટલે પ્રભુપાદ કહે છે કે એટલું ઇઝી ને એટલું ગેરંટીડ છે ભગવત ધામ જવું. અહીંયા આગળ આપણે બધા જ પ્રકારના કષ્ટ વેઠતા પણ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ. આટલા કષ્ટ વેઠતા પણ આપણે ભગવદ્ ગીતા ભાગવતમનું શ્રવણમ કરીએ. આપણે આપણા જીવનને ભગવત ભક્તિમય બનાવવાનો સતત પ્રયત્ન કરીએ તો એ એટલું ગેરંટેડ છે કે એક વ્યક્તિને, એક પુત્રને સમય આવે પોતાના પિતાનો વારસો મળવો જેટલો ગેરંટેડ છે ને, એટલું ગેરંટેડ છે. આપણને લાગે બહુ હાથ પગ મારવા પડશે. ઇટ ઇઝ નોટ લાઈક ધેટ. જો આતુરતાપૂર્વક કૃષ્ણની કૃપાની વેટ કર્યા કરીએ, કૃષ્ણ વિલ ડેફિનેટલી શાવર ધેટ મર્સી ફોર શ્યોર. બહુ જ સરસ કહે છે. ઇટ ઇઝ ગોઈંગ ટુ હેપન. સો વાય ધીસ ઇન્સિડન્ટ્સ? શા માટે? કે એ જે સમય હતો તે સમયે પરીક્ષિત મહારાજે આખી વ્યવસ્થા એવી સુચારુ વ્યવસ્થા કરી હતી કે તે સુચારુ વ્યવસ્થાના કારણે પ્રત્યેક વ્યક્તિ જે છે એ પોતાના વર્ણ અને આશ્રમ પ્રમાણે યોગ્ય પ્રકારની જે કંઈ પણ કર્તવ્ય હોય બરાબર રીતે બજાવતો હતો. અને એ રીતે જીવવા માત્રથી જબરજસ્ત શક્તિ પ્રાપ્ત થાય છે. જેવી રીતે પ્રભુપાદ કહે છે ને કે માત્ર ભક્તિમય સેવાયુક્ત જીવન જીવતા રહેવાથી, બધા જ પ્રકારના કષ્ટો સહન કરતા રહેવા છતાં પણ, આદિ વ્યાધિ ઉપાધિ સહન કરતા રહેવા છતાં પણ, જન્મ મૃત્યુ જરા વ્યાધિનું દુઃખ સહન કરતા રહેવા છતાં પણ, જ્યારે વ્યક્તિ ભગવાનનું નામ લે છે, ભગવાનને પ્રણામ કરે છે હૃદયથી, વાણીથી, શરીરથી, ત્યારે ચોક્કસ એનું પાછું જવું ફાઇનલ થઈ જાય છે. અને એવી રીતે વ્યક્તિ જ્યારે વર્ણાશ્રમ વ્યવસ્થામાં એકદમ દ્રઢતાપૂર્વક રહે છે ત્યારે એનામાં અભૂતપૂર્વ શક્તિઓ પ્રાપ્તિ થાય છે. પવિત્રતાની એક શક્તિ હોય છે. મેં તમને પહેલા પણ કીધું હતું, જ્યારે કોરોનામાં લોકડાઉન થયું અને ક્લાસીસ શરૂઆત કર્યા, તો પ્રભુએ જ્યારે શરૂઆત કરી તો 2 કે 3 ક્લાસ રાખ્યા હતા, 2 to 3 ઓનલી. મેઇનલી ઇંગ્લિશથી શરૂઆત કરી, then હિન્દી was started. પ્રભુને એમ કે 2-3 હજાર રજીસ્ટ્રેશન આવશે. એકચ્યુઅલી એની પહેલા બીજા એક ગ્રુપે ચાલુ કર્યું હતું, આઈ થિંક ચેન્નાઈ ગ્રુપે, અને એમની પાસે 7,000 રજીસ્ટ્રેશન હતા. પ્રભુએ લાસ્ટ ટાઈમ બેંગ્લોર યાત્રામાં જ્યારે ગુરુ મહારાજ આવ્યા ત્યારે શેર કર્યું, અને પ્રભુને એમ કે 2-3 હજાર તો આવશે, અને 20,000 રજીસ્ટ્રેશન ફર્સ્ટ ટાઈમ. અને એટલી બધી લોકોની આતુરતા કે
પ્રભુ પોતે દિવસના 11 ક્લાસ લેતા. તમે વિચારો, એક ક્લાસ કદી 1 કલાકમાં પૂરો ના થાય. અને એટલું બધું રજિસ્ટ્રેશન, એટલા બધા લોકોનો રસ કે ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ. પ્રભુના ઘણા બધા સ્ટાન્ડર્ડ હતા કે લાઈક જેને ભગવદ્ ગીતા 7 વખત વાંચી હોય, 16 માળા છેલ્લા 5 વર્ષથી કરતા હોય, અથવા તો દીક્ષિત હોય, આ રીતે બધા એમના સ્ટાન્ડર્ડ હતા. તો એમને જ પ્રીચિંગ આપી શકે. તો પીપલ વેર નોટ અવેલેબલ. પછી ધીરે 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 રસ એટલો બધો, અને દેન પ્રભુ પર્સનલી ઇન્ટરવ્યુ કરે, ચેક કરે કે વ્યક્તિ યોગ્ય છે, અને પછી પ્રભુ કહે કે ભાઈ ના, તમે ક્લાસ લો. કારણ કે એટલા બધા, બધી જ ભાષાઓમાં, 12 ભાષાઓમાં ચાલુ કરી દીધું. હવે 12 ભાષાઓમાં ચાલુ કરે એટલે કેટલું બધું રજિસ્ટ્રેશન આવે, રાઈટ? ટોટલી રીચ અરાઉન્ડ 1 million, 10 lakh પ્લસ પીપલ. તો ઘણા બધા લોકોને, ઇન્ક્લુડિંગ માય સેલ્ફ, પ્રભુ સામેથી કે ભાઈ દઈ તમે ક્લાસ લો. આપણે કહીએ કે ભાઈ પ્રભુ બીજું બધું કરાવી લ્યો, પણ આ ક્લાસ લેવાનું બહુ અઘરું પડે. કાંઈ કોઈની સામે જઈને બોલવું ને એ શક્ય નથી. અને હું હજી એવો કંઈ ભક્ત નથી કે મારું એવું કંઈ ભક્તિ નથી કે વાંચન નથી કે એવી સ્ટ્રેન્થ નથી કે હું કંઈ કહી શકું. તો પ્રભુ શું કહે? પ્યુરિટી ઇઝ ધ ફોર્સ. અને શુદ્ધિ અથવા તો પવિત્રતા એ શક્તિ છે. પીપલ વિલ જસ્ટ સી ધ પ્યુરિટી. એમને પવિત્રતા સ્પર્શ કરી જશે એમના હૃદયને. બીજું કાંઈ નહીં. તમને આવડતું હોય, નહીં આવડતું હોય, 2 નંબરની વાત છે. બટ ઇફ યુ આર પ્યોર બાય હાર્ટ, then it will touch the people. અને you will be able to become an instrument. નિમિત્ત માત્ર ભાવ સવ્ય સાચી. તમારાથી તો કશું થાય નહીં, આપણાથી શું થાય? પણ તમે એક નિમિત્ત બની શકો. જેટલી શુદ્ધિ હોય એટલા વધારે સારા નિમિત્ત બની શકો. એને તો બીજાના જીવનમાં પરિવર્તન આણવા માટે ભગવાન તમને નિમિત્ત બનાવશે, એવું પ્રભુએ કીધું. અને ધેન પીપલ વેર સો મેની પીપલ બીકેમ ટીચર્સ. અત્યારે તો લગભગ 150 જેટલા ટીચર્સ છે. ને બીજા ઇસ્કોન સેન્ટરમાંથી પણ માગે છે કે ભાઈ અમને ટીચર્સ આપો, ફલાણી લેંગ્વેજના જોઈએ છે, આ લેંગ્વેજના જોઈએ છે, ભક્તિશાસ્ત્રીના જોઈએ છે. સો મેની. સો પવિત્રતા એક બળ છે. અને આપણા ભારતીયોને તો સમજાવવું ના પડે. અને જે લોકો સત્વગુણમાં જીવન જીવતા હોય, એમનું ઘણું બધું પાવરફુલ હોય છે એમનું જીવન. એમના શબ્દો સત્ય બનતા હોય છે. આપણે ઘણું બધું જોયું છે. લાઈક ગઈ વખતે પ્રભુને કહેવામાં આવ્યું કે તમે કેવી રીતે આ પ્રીચિંગ કરતા કરતા મંદિર બનાવો છો. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. લોકોને ઘર બનાવવું હોય થોડાક લાખ રૂપિયાનું તો પણ તકલીફ પડે. અને આ કરોડો રૂપિયાનું મંદિર કેવી રીતે બની શકે? તો એમને કીધું કે લાસ્ટ ટાઈમ ગુરુ મહારાજે મને કીધું હતું કે તારે શું કરવું છે? કે તો એમને કીધું કે મંદિર બનાવવું છે મારે, તમે મારા માથા ઉપર હાથ મૂકો. અને ગુરુ મહારાજ એમના માથા ઉપર હાથ મૂક્યો. અને યુ સી સો મેની પીપલ જોઈન, હેલ્પ હિમ ટુ મેક અ ટેમ્પલ. અને હજી પણ કરી રહ્યા છે, રાઈટ? સો ફોર્સ હોય છે, અને ધેર ઇઝ અ ફોર્સ. બ્રાહ્મણનો બાળક જે સાવ નાનો હતો, એની પાસે પણ આટલી શક્તિ કેવી હતી? તો કે છે કે ભાઈ એ બ્રાહ્મણ જેવું જીવન જીવતા હતા. ગુણ અને કર્મથી બ્રાહ્મણ હતા. જન્મથી બ્રાહ્મણ હોવાથી કંઈ એવી શક્તિ મળે? ના મળે. પણ ગુણ અને કર્મથી બ્રાહ્મણ હોય તો ડેફિનેટલી પાવરફુલ હોય. અને એને બ્રહ્મચર્યની સારી તાલીમ મળી. બ્રહ્મચર્ય એક શક્તિ છે, રાઈટ? ધ પર્સન હુ ઇઝ એબલ ટુ કંટ્રોલ. આપણે ઉપદેશામૃતના પ્રથમ શ્લોકમાં જોઈએ છે ને, વાચો વેગમ મનસા વેગમ જીવા વેગમ વેતાન વેગાન યો વિષેત ધીરમ સર્વામપી પૃથ્વીમ વેરી નાઇસ. સો આખી પૃથ્વીને શિષ્ય બનાવી શકે એટલું બળ આવે એમાં. અને આટલા કંટ્રોલ રાખવાના છે. વાચો વેગમ જીવા ઉદરોપસ્થ વેગમ, જીવાનો વેગ. અને આ ખાઈ લો, આ ખાઈ લો, આ ખાઈ લો, અથવા તો આમ બોલી લઉં, તેમ બોલી લઉં, એવો પણ વેગ હોય ને. ઘણી વાર જીભ આપણી કંટ્રોલમાં ના હોય. આમ બોલવું છે, તેવું બોલવું. ધેન ઉદરોપસ્થ વેગમ, ઉદર અને ઉપસ્થ બંનેનો વેગ સહન કરી શકે. એતાની વેગાની યો વિષહેત ધીરા. ખુદ રૂપ ગોસ્વામી કહે છે આટલા આવેગો જે સહન કરી શકે, સર્વામ અપીમામ પૃથ્વીમ સશિષ્ય. આખી પૃથ્વીના લોકોને ડાયરેક્ટ કરી શકે, ગુરુ બની શકે એમને, રાઈટ? એટલું બધું પાવર હોય છે, રાઈટ? આટલો નાનો બાળક આટલો શક્તિશાળી બને.
ઇટ ઇઝ અનબિલિવેબલ. પણ એ વર્ણાશ્રમ વ્યવસ્થાનું એ જેને કહેવાય ને કે એનું રિઝલ્ટ છે. પ્રભુપાદે કીધું હતું કે ઇસ્કોન અલ્ટિમેટલી વોટ વી આર ટ્રાઇંગ ઇન ઇસ્કોન, વી આર ટ્રાઇંગ ટુ એસ્ટાબ્લિશ ધ વર્ણાશ્રમ વ્યવસ્થા. થોડાક આશ્રમો પણ બન્યા છે, તમને ઘણી બધી ખ્યાલ છે. લાઈક ગુજરાતમાં પણ 3 જગ્યાએ છે અને બહાર પણ ઘણી જગ્યાએ છે. એવી જગ્યાઓ કે જ્યાં લોકો વર્ણાશ્રમ વ્યવસ્થા પ્રમાણે રહે છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર કર્મથી, અને વૈશ્ય ખેતી કરે છે અને બીજા બધા જે છે પોતપોતાની વર્ણાશ્રમ પ્રમાણે કાર્ય કરે છે. આપણે અહીંયા જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં જ સરસ ભક્તિ વિકાસ સ્વામી મહારાજે ડેવલપ કરેલું છે. નામ આઈ એમ નોટ રિમેમ્બરિંગ, બટ બહુ જ તમે જાઓ તો લાગે ત્યાં પાવર પણ નહીં. ત્યાં પાવર લાવેલા હોય પણ એ લોકો પાવર વાપરે નહીં, ખાલી મોબાઈલ ચાર્જિંગ સિવાય. ઘરમાં પાવર પણ નહીં. પાણી તો કે ઘરમાં કૂવો હોય, કૂવામાંથી પાણી લઈ લેવાનું. લિવિંગ અ વેરી નેચરલ લાઈફ. વર્ણાશ્રમ વ્યવસ્થા પ્રભુપાદ કહે છે વી વોન્ટ ટુ એસ્ટાબ્લિશ, તાકી લોકો શક્તિશાળી બને. અને એમાં સૌથી અત્યારે અછત સમાજમાં શેની છે? તો કે બ્રાહ્મણોની અછત છે. કેમ કે ના બ્રાહ્મણો તો કે સંખ્યામાં ઘણા બધા છે, પણ પ્રભુપાદ કહે છે કે બ્રાહ્મણો એટલે who are the brain of the society, કે જે પોતાનું જીવન ભગવત ભક્તિમાં જીવતા હોય, એમને જોઈને બીજાના હૃદયમાં પરિવર્તન આવે, એ જે સમાજ છે એવો સમાજ. એટલે કે સૌથી મોટી ખોટ છે એને પહેલા. એટલે અત્યારે એવું લાગે કે ઇસ્કોન જે છે દે આર જસ્ટ ફોકસિંગ ઓન ધીસ, બટ બીકોઝ અત્યારે એની જરૂર છે. અત્યારે સૌથી જેને કહેવાય કે વખો પડે છે એવા લોકોનો કે જે ખરેખર પોતાના જીવનને ભગવત ભક્તિમાં પ્રમાણે જીવતા હોય, રાઈટ. એટલે એને બનાવવાનું, એટલે શાસ્ત્ર શીખવાડવાનું ને બધું આપણે વધારે ફોકસ છે. ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ પ્રભુપાદ કે વી કેન ડેવલપ વર્ણાશ્રમ વ્યવસ્થા. એવરીબડી કેન નોટ બીકમ બ્રાહ્મણ, રાઈટ. સો whoever can become Shudra can become a good Shudra. તો પ્રભુપાદ લખે છે કે એમને બ્રહ્મચર્યની તાલીમ મળી હતી અને બ્રાહ્મણ જેટલો શક્તિશાળી બની શક્યો હતો. હવે કલિયુગ જે છે ઓપોર્ચ્યુનિટી શોધતો હતો, અને કલિયુગ ત્યારે ફરી જ રહ્યો હતો. અને આ છોકરો જે છે એની પાસે શક્તિ હતી પણ એની પાસે અનુભવ નહોતો. એટલે કલિયુગને ઓપોર્ચ્યુનિટી મળી ગઈ. જો શક્તિ કુપાત્રને મળે અથવા તો પોતો એટલો મેચ્યોર ના હોય એવી વ્યક્તિને શક્તિ મળે તો એનું શું રિઝલ્ટ આવે છે તે અહીંયા ખબર પડે છે. એટલે વ્યક્તિને પોતાની શક્તિનું અભિમાન આવે એટલે સમજવું કે કલિયુગ આવી ગયો. તો એ બાળકને પોતાની શક્તિનું ખૂબ અભિમાન હતું, અને અભિમાનના કારણે બીજાને નિમ્ન સમજવા મળે. પોતાના સ્થાનનું, પોતાની શક્તિનું, પોતાના જેને કહેવાય કે સો કોલ્ડ સંસ્કારનું, એ બધું અભિમાન એ કલિયુગ છે. એનાથી પતન જ થાય. પ્રભુપાદ લખે છે કે આ બધું કલિયુગના પ્રભાવ હેઠળ આ ઋષિપુત્રથી શરૂ થયું, અને દિવસે દિવસે સાંસ્કૃતિક જીવન મહત્વહીન થવા લાગ્યું. આપણા બધાની ભારતીયોનું જીવન તો ખૂબ સાંસ્કૃતિક હોય, પણ ધીરે ધીરે એનું જે ઇમ્પોર્ટન્સ છે એ ડાઉન થવા મળ્યું. બ્રાહ્મણ વર્ગીય અન્યાયનો પ્રથમ ભોગ મહારાજ પરીક્ષિત હતા. જેના કારણે નહીં કહેવાતું કે આપણે બંધારણમાં આવ્યું કે સેક્યુલર કન્ટ્રી છીએ આપણે કોઈ ધર્મમાં નથી માનતા. એ બધું ક્યાંથી આવ્યું? શરૂઆત પરીક્ષિત મહારાજથી થઈ. સૌથી મોટો પહેલો ભોગ પરીક્ષિત મહારાજ બન્યા. અને કલીના હુમલા સામે રાજાએ આપેલું રક્ષણ નબળું પડ્યું હતું. રાજાએ પ્રોટેક્શન આપ્યું હતું. ધેન 33rd શ્લોકમાં પ્રભુપાદ સમજાવે છે કે શૃંગી શું બોલે છે. શૃંગી એટલે કે જે ઋષિનો પુત્ર, એ કહે છે કે આ રાજા ખૂબ પાપી છે, અને એવું કહે છે કે એને સેવક ધર્મની વિરુદ્ધ જઈને માલિક વિરુદ્ધ પાપ કરે છે. પ્રભુપાદ લખે છે કે બ્રાહ્મણો મસ્તક અને બુદ્ધિ છે, અને ક્ષત્રિયો સામાજિક દેહની પૂજા ગણાય છે. એટલે ઓબ્વિયસલી આખા શરીરનું રક્ષણ જે છે એ ભુજા અથવા તો હાથ કરે છે. આ કુદરતે કરેલી વ્યવસ્થા છે. અને ભગવદ્ ગીતામાં પણ કીધું છે કે ચાતુર્વર્ણ મયા સૃષ્ટા ગુણ કર્મ વિભાગશ. ગુણ અને કર્મ તરીકે મેં એની વિભાગ કરેલો છે, અને દરેકે પોતપોતાનું કામ કરવાનું છે. એવરીબડી હેઝ ટુ ડુ હિઝ જોબ. અને પ્રભુપાદ ફર્ધર એક્સપ્લેન કરે છે કે શ્રીમદ ભાગવતમના રૂપમાં પોતાનો આવિર્ભાવ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જન્મ લેવા માંગતા હતા. એટલે એમને આ પરિસ્થિતિ ઉત્પન્ન કરી કે આ બ્રાહ્મણનો પુત્ર છે એને એવું થયું કે હવે હું શ્રાપ આપું, અને એ રીતે એ શ્રાપ આપે છે.
અને એની પાછળનું બેકગ્રાઉન્ડ પ્રભુપાદ આપણને સમજાવે છે કે બ્રાહ્મણ જે છે એનું કાર્ય શું છે, તો કે સમાજને લીડ કરવાનું છે, અને ક્ષત્રિયનું કાર્ય શું છે, તો કે વ્યવસ્થા, એડમિનિસ્ટ્રેશન, મેનેજમેન્ટ અને પ્રોટેક્શન. આ કાર્ય ક્ષત્રિયનું છે, પણ ક્ષત્રિય આ કાર્ય બ્રાહ્મણના ગાઈડન્સમાં કરવાનું હોય છે. એટલે કે એક વ્યક્તિ એવો હોય કે જે પોતાના જીવનમાં કોઈ જ સ્વાર્થ ના હોય, એને બધાનો પરમાર્થ કરવાની ઈચ્છા હોય. એટલા માટે એ વ્યક્તિના ગાઈડન્સમાં જેની પાસે શક્તિ હોય એ રૂલ કરે, એ એડમિનિસ્ટ્રેશન, મેનેજમેન્ટ એના ગાઈડન્સમાં કરે કે જે ખરેખર ભગવત ભક્તિમય હોય. દશરથ રાજા હતા, રાઈટ, વશિષ્ઠ ઋષિના ગાઈડન્સમાં કરતા હતા. ધેન વી ટેક ઇવન પાંડવ, રાઈટ, કૃપાચાર્ય હતા. સો એવરીબડી એ વખતે જે કોઈ પણ હતા દરેકની પાસે એક ઋષિ હતા, અને એ ઋષિ જે છે રાજ્ય પાસેથી કાંઈ લે નહીં, માત્ર એને ડાયરેક્ટ કરે કે જેથી કરીને બધી જ પ્રજા જે છે એ ભગવતધામ પાછી થાય, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં ફસાય નહીં. એ ધ્યાન રાખવા માટે એ જવાબદારી હતી રાજાની. ઇનફેક્ટ પ્રભુપાદ એવું કહે છે કે એક પિતાની, એક માતાની એવી જવાબદારી હોય છે કે પોતાના બાળકો ફરીથી જન્મ મૃત્યુના ચક્રમાં ના ફસાય અને એ પાછા જાય. જેવી રીતે એક જવાબદારી રાજાની હોય છે, તેવી જ જવાબદારી એક માતા પિતાની પણ હોય છે. પ્રભુપાદ લખે છે કે એને સંસ્કારની ખોટ હતી સૂંઘીને, એને જન્મથી શિક્ષણ અને શક્તિ પ્રાપ્ત હતી, પણ એ બિન અનુભવી હતો, ફૂલાઈ ગયો અને રાજાને ખોટી રીતે કાગડા અને ચોકીદાર કૂતરા સાથે સરખાવ્યા હતા. અને રાજ્યના રક્ષણ અને બચાવ માટે સરહદો ઉપર રાજા સૈન્ય રાખે છે, એટલે ચોકીદાર જરૂર છે, પણ એને કૂતરા જેવો કહેવો એ હલકા સંસ્કારવાળા છોકરાની નિશાની છે. સંસ્કાર વિના જન્મના અધિકારને બ્રાહ્મણોએ મહત્વ આપવા માંડ્યું, એટલે તેમની બ્રાહ્મી શક્તિઓની બ્રાહ્મણત્વની પડતી શરૂ થઈ છે. પ્રભુપાદ બહુ જ જેને કહેવાય ને કે એકદમ કડવું પણ એકદમ રાઈટ ઓન ડોટ પરફેક્ટ કહે છે કે બ્રાહ્મણ જાતિની પડતી કલયુગમાં શરૂ થઈ. કેમ? એટલી શક્તિ નથી રહી, કારણ કે એ લોકોએ જન્મના અધિકારને મહત્વ આપ્યું. સમાજ રચનામાં બ્રાહ્મણો ટોચના સ્થાને છે, તેથી સમાજના બીજા વર્ગોની પણ પડતી થવા લાગી. હવે જે મેઇન માણસ હોય એની પડતી થાય તો સ્વાભાવિક છે નીચેનાની પડતી થાય. ઘરમાં જે મુખ્ય વ્યક્તિ હોય, સમજો કે એ નશો કરતો હોય, તો સ્વાભાવિક છે એના બાળકોને એની અસર પડે, અને ઇટ ઇઝ બટ ઓબ્વિયસ. એવી જ રીતે સમાજ જે છે એ બ્રાહ્મણો દ્વારા લેડ હતો, મતલબ કે એના અનુગામી હતો. હવે બ્રાહ્મણો જ પડતી થઈ ગઈ તો બાકી સમાજની પડતી થવી એ તો સ્વાભાવિક છે. અને બ્રાહ્મણત્વની આ પડતીને આપણે જોઈશું તેમ શુંગીના પિતાએ ખૂબ જ વખોડી કાઢી હતી. તેમ 34th વર્ષ 34મા શ્લોકમાં કહે છે કે બિન અનુભવી ઋષિપુત્ર જરૂર એ વાતને જાણતો હતો કે રાજાએ પાણી માંગ્યું છે. હવે ભૂમિકા આખી એને ખબર છે, અને આટલું એવું નથી કે એને ખબર નથી ને એને શ્રાપ આપ્યો છે, કે રાજા આવે છે, રાજાને તરસ લાગી છે, રાજાએ પાણી માંગ્યું છે, આ બધું જ એને ખબર છે, પણ એને પોતાના પિતાનો બચાવ કરવો હતો. જો આ એક બહુ જ બાયસ્ડ વસ્તુ છે, જેની એના પિતાએ પણ જેને કહેવાય કે નિંદા કરી છે કે આવું ન કરવું જોઈએ. આ પોતાનો માણસ હોય અથવા તો પોતાનો સગો હોય, એનો મતલબ કે એની ભૂલને પણ છાવરવી. તમે એવું કરશો તો એનું નુકસાન આખી સમાજે ભોગવવું પડે. એટલે પ્રભુપાદ કહે છે કે આ બિલકુલ અયોગ્ય હતું. બિન પરણાગતનો બચાવ કરવાનો જે પ્રયત્ન કર્યો એ યોગ્ય ન હતો. રાજાનું ઉચિત સન્માન ન થવા બદલ તેને બિલકુલ ખેદ ન હતો. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પોતાના વ્યક્તિથી કંઈ ભૂલ થાય, પોતાના એટલે કે લોહીના સંબંધવાળા વ્યક્તિથી, તો આપણને દુઃખ થવું જોઈએ એને કે ક્યાં મારી એની ઉછેરમાં ક્યાં, અથવા તો મારા પિતા જે છે એમનાથી ક્યાં ભૂલ થઈ ગઈ, અથવા મારા પુત્રથી ક્યાં ભૂલ થઈ ગઈ, એ રીતનું વિચારવું બહુ જરૂરી છે. એ પ્રકારનું જો ઇન્ટ્રોસ્પેક્શન ના થાય તો સાચા પગલાં ન લેવાય, અને સાચા પગલાં ન લેવાય તો આપણે કાં તો પાપ કરી બેસીએ ક્યાં અપરાધ કરી બેસીએ, એન્ડ આઈધર ઓફ ધીસ ટુ વિલ ડુ, અને બોથ આર ડેટ્રીમેન્ટલ ફોર સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ. કલયુગના બ્રાહ્મણોની જેમ તેણે કુકર્મનો બચાવ કર્યો. અને પ્રભુપાદ કહે છે કૂતરાને માલિક તરફથી ઉછેરવામાં જરૂર આવે, પણ એનો અર્થ એવો નથી કે એને એક જ પાત્રમાં ખાવા પીવાનો દાવો કરશે. ઓબ્વિયસલી રાઈટ. અત્યારે તો કેવું છે કે લોકો ઉછેરે છે પણ છે, અને સેમ ટ્રીટમેન્ટ આપે છે. ઇનફેક્ટ જે વૈદિક સમય છે એમાં એવું હતું કે કૂતરો હોય તો એ પોતાના ઘરના દરવાજા આગળ રહે, અને બધી જ પ્રકારનું ખાવા પીવાનું, એની જરૂરિયાતોનું ધ્યાન રાખવામાં આવે. They will not come inside the house. અને આ મિથ્યા પ્રતિષ્ઠાની મનોવૃત્તિએ એક સંપૂર્ણ માનવ સમાજના
પતનનું કારણ છે અને એની શરૂઆત બિન અનુભવી ઋષિપુત્રે કરી હતી. માલિકે ઉછેરેલો હોવા છતાં કૂતરાને ઘરમાં કે રસોડામાં પ્રવેશવા દેવાતો નથી. તેવી રીતે શુંગીના મતે રાજાને સમીક ઋષિના ઘરમાં પ્રવેશ કરવાનો કોઈ અધિકાર નહોતો. એટલે કેવી રીતે બચાવે છે કે ભાઈ રાજાએ અંદર જ નહોતું આવવાનું. હી ઇઝ નોટ સપોઝ ટુ કમ ઇનસાઇડ. હે ને? પછી પાણી માગવાનું. કોઈ એમ કે પાણી કેમ ના આપ્યું તારા પિતાએ, અથવા તો એને વેલકમ કેમ ના કરે, તો કે વેલકમ કરવાની કે સ્વાગત કરવાની વાત બાજુમાં છે. હી ઇઝ નોટ સપોઝ ટુ એન્ટર માય હાઉસ. પેલા દાખલ જ કેમ થયો? હા, તમે જુઓ કે કેટલું એને કાયદાકીય અથવા તો ખોટી રીતે એ સાંકળવાનો પ્રયત્ન કર્યો છે. એવું કહે છે રાજા ખોટા પક્ષે હતા, તેના પિતા નહીં. તેથી તેણે શાંત પિતાનો બચાવ કર્યો. સો જ્યારે વ્યક્તિને પોતાનો ખોટો કેસ બનાવવો હોય ત્યારે બધા જ પ્રકારના ખોટા રસ્તાઓ જે છે એનો આધાર લે છે. અને એના કારણે એમ કહેવાય કે અસત્યનું આવરણ એટલું બધું મોટું થઈ જાય છે કે જેથી એ પોતાના જ કર્તવ્યોને જોઈ શકતો નથી. એક બ્રાહ્મણનો પુત્ર હોવાના કારણે એના શું કર્તવ્ય છે એ ભૂલી જાય છે. ઇઝ ફોરગેટિંગ. ધીસ ઇઝ ધ મેઇન થિંગ. જ્યારે આપણે આપણી જાતને કંઈક ખોટા માર્ગે લઈ જવાનો પ્રયત્ન કરીએ તો પછી આપણી બુદ્ધિ જે છે આંધળી બની જાય છે. પછી એ બુદ્ધિ આપણને બચાવી શકતી નથી. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. બ્રાહ્મણનો પુત્ર એટલે ખૂબ તેજસ્વી હોય એને, પણ જેવો એને પોતાના પિતાનો બચાવ કરવાનો માનસિક રીતે નિર્ણય લઈ લીધો તો બધું જ ખોટું ને એક જૂથને છુપાવવા માટે બીજું જૂથ. એવી રીતે એને કે પિતાએ ખોટું કર્યું તો એને છુપાવવા માટે એમ કે ભાઈ એ અંદર જ નહોતો આવવા જેવો. વાય હી હેઝ કમ ઇનસાઇડ. એટલે ઇટ ઇઝ રિયલી આઈ ઓપનિંગ કે આટલા મોટા પતનની શરૂઆત અથવા તો કલયુગની શરૂઆત આ ઘટનાથી થાય છે. પ્રભુપાદ કહે છે જેવા તેવા રાજા પણ નથી, મહાભાગવત રાજા છે. અને ઇવન કોઈ પણ અતિથિને હક છે કે આવીને પાણી માગી શકે. સો બંને પ્રકારના હકને નજરઅંદાજ કરીને એવું કહેવામાં આવે છે કે એનું કોઈ સ્ટેટસ જ નથી કે એ ડાયરેક્ટલી એન્ટર કરી શકે. સો વેરી નાઇસ પરપટ બાય પ્રભુપાદ. અને આવતીકાલે આપણે ફર્ધર જોઈશું કે કેવી રીતે શૃંગી જે છે શ્રાપ આપે છે અને એના પિતા જે છે એ કેવી રીતે એને ઇન્ટ્રોસ્પેક્ટ કરે છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રણામ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ, નંદગ્રામ છે એનું નામ. હા, અલ્પા માતાજી બરાબર નંદગ્રામ કે છે. યસ અમરીશ પ્રભુ. હરે કૃષ્ણ. નૈનેશ કરકર પ્રભુજીએ સુદામા સેવા કરેલી છે. ઓકે, ધન્યવાદ. સો નૈનેશ કરકર પ્રભુ અને મેં પણ આજે સવારે જ સુદામા સેવા કરી છે. પોસ્ટ કરવાનું બાકી છે. તો નૈનેશ કરકર પ્રભુ અને મને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને પોતાના જીવનને ભક્તિમય સેવાથી પરિપૂર્ણ કરી શકીએ. તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.